નમસ્તે મિત્રો, નરેન્દ્ર મોદીએ આજે દેશને જ્યારે સંબોધન કરેલું છે ત્યારે તેમણે એક મોટી જાહેરાત કરી છે કે 20 લાખ કરોડના આર્થિક પેકેજની જાહેરાત કરી છે। 2020ની અંદર 20 લાખ કરોડનું આર્થિક પેકેજ એટલે કે 2020ની અંદર 20 લાખ કરોડનું આર્થિક પેકેજ જે કોરોનાના કારણે લોકડાઉનના કારણે દેશની ઇકોનોમીમાં જે આર્થિક સંકટ આવ્યું છે તેને બહાર લાવવા માટે આ પેકેજ રામબાણ સાબિત થઈ શકે એમ છે। આ પેકેજમાં કોને શું મળશે? શ્રમિક માટે, કિસાન માટે, કુટીર ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, સ્વદેશ અપનાવો અને દેશ બઢાવો, સ્વદેશ અપનાવો દેશ બઢાવોની જાહેરાત તેમણે કરેલી છે। શું છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો મિત્રો ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, વિડીયો શરૂ કરી પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરો અને નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી। મિત્રો, 20 લાખ કરોડનું આર્થિક પેકેજ 2020, આ પેકેજમાં કોને શું મળશે તેની વિગત જોઈએ તો તેમણે સૌથી પહેલાં મહત્ત્વની જાહેરાત એ કરેલી છે કે આર્થિક પેકેજથી દેશ આત્મનિર્ભર બનાવવામાં આવશે, એટલે કે બીજા ઉપર આપણે આશા ન રાખવી પડે, આપણે જાતે જ તમામ વસ્તુનું નિર્માણ કરી શકીએ તેવી રીતનું એક પેકેજની અંદર જાહેરાત થઈ શકશે। આ પેકેજ ભારતની જીડીપીનો 10% જેટલો હિસ્સો છે, એટલે બહુ જ મોટું પેકેજ છે। 20 લાખ કરોડ રૂપિયાનું પેકેજ એટલે બહુ જ મોટું પેકેજ જે જીડીપીના 10%નો હિસ્સો છે। હવે આ પેકેજની અંદર શ્રમિક, કિસાન, મજદૂર, કુટીર અને લઘુ ઉદ્યોગ માટે આ પેકેજની અંદર વિશેષ જાહેરાત કરવામાં આવશે। ખાસ કરીને જે લોકલ પ્રોડક્ટ છે તેને પ્રોત્સાહન આપવામાં આવશે। લોકલ ઉદ્યોગો આગળ વધે તે માટે સરળ નિયમો, શરતો તેમજ સરકાર તરફથી સહાય અને ટેક્સ બોજો હળવો કરવામાં આવશે, જેથી લોકલ પ્રોડક્ટને પ્રોત્સાહન મળે અને આ પ્રોડક્ટ આગળ આવે અને તેવા તમામ પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવશે। સપ્લાય ચેનને આધુનિક બનાવવામાં આવશે, એટલે કે એકબીજા સાથે સંકળાયેલા ઉદ્યોગો અને એકબીજા ઉપર આધાર રાખનાર વેપારીઓથી લઈ તમામ માટે સાંકળ સમાન જે પુલ છે તેને ધ્યાનમાં રાખી તમામ માટે પેકેજમાં રાહત આપતી જાહેરાત કરવામાં આવશે। આપને ખબર છે, કોરોનાના કારણે અત્યારે જે સપ્લાયની ચેન છે તે વિખૂટી પડી ગઈ છે, પરિણામે એકબીજા સાથે સંકળાયેલા ઉદ્યોગો અત્યારે બંધ કરવા પડે છે, ત્યારે આવા સમયની અંદરથી શીખ લઈ જે એકબીજા સાથે સંકળાયેલા ઉદ્યોગો છે, સપ્લાયની ચેન છે તેને આધુનિક બનાવવામાં આવશે। તેને ધ્યાનમાં લઈને પણ આર્થિક પેકેજની અંદર જાહેરાત કરવામાં આવી શકે છે। કિસાન માટે જે દરેક સ્થિતિમાં, દરેક મોસમમાં દેશવાસીઓ માટે દિવસ રાત મહેનત કરે છે તેને લઈને પણ મોટી જાહેરાત કરી શકે છે। મધ્યમ વર્ગ માટે જે દેશની ઈમાનદારીથી ટેક્સ આપે છે અને દેશના વિકાસમાં તેમનું યોગદાન આપે છે તેના માટે પણ આ પેકેજની અંદર વિશેષ જાહેરાત હશે। લોકલ પ્રોડક્ટ ખરીદવા ઉપર જોર આપવામાં આવશે અને ગર્વથી આ પ્રોડક્ટ ખરીદે તે માટે પ્રચાર પણ કરવામાં આવશે। મિત્રો, મોદીના સંબોધનમાં 3 મહત્વની વાત હતી। એક તો કિસાન માટે, મધ્યમ વર્ગ માટે અને લોકલ પ્રોડક્ટ ખરીદવા ઉપર ખાસ જોર આપવામાં આવશે અને આર્થિક પેકેજની અંદર પણ તેને લગતી વિશેષ જાહેરાત કરવામાં આવશે। તો મિત્રો, અત્યારે જે મોદીએ જાહેરાત કરી આર્થિક પેકેજની તેની તમને ઉપર છેલ્લી માહિતી આપી। વિશેષ માહિતી જ્યારે આવતીકાલે વિત્તમંત્રી એલાન કરશે ત્યારે તમને વિડીયો બનાવી આપીશું। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।